શ્રી કૃષ્ણ પરમાત્મને નમઃ. શ્રીમદભાગવત કથા દૃષ્ટાંત અને રહસ્ય. ભાગવતજી કહે છે કે ગૃહસ્થાશ્રમમાં પતિ પત્ની એક વિચારના બની સાધના કરે તો જલ્દી સિદ્ધિ પ્રાપ્ત થશે. એકને પૈસા જોઈએ અને બીજાને પરમેશ્વર તો મેળ પડશે નહીં. લક્ષ્ય જુદા હોય તો મતભેદ થાય છે. મતભેદ થાય એટલે મનોભેદ થાય છે, અને મનોભેદ થાય એટલે અશાંતિ અને ઝઘડા થાય છે. લક્ષ્ય ભેદ અને મનોભેદ હોય તો કોઈને શાંતિ મળતી નથી. ગાડાના બે બળદો સરખા હોય તો ગાડું જલ્દી ચાલે છે. સંસાર એ ગાડું છે, પતિ પત્ની બળદ છે. બંનેનું લક્ષ્ય એક હોવું જોઈએ. પતિ પત્ની સાથે ઈશ્વરનું આરાધન કરે તો પ્રભુ જલ્દી પ્રસન્ન થાય છે. અદિતિ અને કશ્યપનો ગૃહસ્થાશ્રમ શ્રેષ્ઠ હતો. સર્વ આશ્રમોમાં ગૃહસ્થાશ્રમને શ્રેષ્ઠ કહેવામાં આવ્યો છે. ગૃહસ્થાશ્રમ ભક્તિમાં બાધક નથી, હો સાધક છે. ગૃહસ્થાશ્રમમાં વિવેકમાં રહી પતિ પત્ની પવિત્ર જીવન ગાળે તો ગૃહસ્થાશ્રમ સંન્યાસાશ્રમ કરતાં પણ વધુ દીપે છે. ઘરમાં એટલે કે ગૃહસ્થાશ્રમમાં ગૃહસ્થીઓને, જો કે તેઓ યોગાભ્યાસ કરતા નથી, તેમ છતાં યોગનું ફળ મળી શકે છે. ગૃહસ્થાશ્રમ જે લોકો યોગ કરી શકતા નથી તેને પણ જો યોગનું ફળ આપતો હોય તો પછી જે યોગનો અભ્યાસ કરતા રહે તેને કેટલું ફળ મળે. ગૃહસ્થાશ્રમમાં કામ સુખ ગૌણ છે અને ધર્મ મુખ્ય છે. ગૃહસ્થાશ્રમમાં 11 ઇન્દ્રિયોને કાબૂમાં રાખવી પડે છે, તેના ઉપર સંયમ રાખવો પડે છે. લગ્ન વિલાસ માટે નહીં પણ કામ વિનાશ માટે છે. સત્સંગથી ગૃહસ્થાશ્રમ સફળ થાય છે. સત્સંગથી મન શુદ્ધ થાય છે. ગૃહસ્થાશ્રમમાં પતિ પત્ની રોજ સત્સંગ કરે. પતિ પત્ની એકાંતમાં બેસી કોઈ પવિત્ર ગ્રંથનું વાંચન કરે. પતિ પત્ની એકાંતમાં બેસી થોડું કૃષ્ણ કીર્તન કરે તો યોગીઓને જે આનંદ સમાધિમાં મળે છે તે આનંદ ગૃહસ્થને ઘરમાં મળી શકે. શાસ્ત્રમાં ગૃહસ્થાશ્રમના વખાણ ખૂબ કર્યા છે, નિંદા કરી છે કામ વાસનાની. કોઈ પણ સ્ત્રી પુરુષ ખરાબ નથી, પણ તેનામાં રહેલી કામ વાસના ખરાબ છે. મહાત્માઓ તો ત્યાં સુધી કહે છે કે ગૃહસ્થાશ્રમીનો આનંદ અનેક વખત યોગીઓના આનંદ કરતા પણ શ્રેષ્ઠ છે. પરમાત્મા માટે સર્વ સુખોનો ન્યાસ ત્યાગ કરી પ્રભુ માટે જીવે એવા સંન્યાસી મહાત્માઓ દિવ્ય છે, પણ આ ગૃહસ્થાશ્રમી પણ શ્રેષ્ઠ છે. પરમાત્માના જેટલા અવતાર થયા છે એ ગૃહસ્થને ત્યાં થયા છે, કોઈ સંન્યાસીને ત્યાં થયા નથી. સાધુ સંન્યાસીઓ બ્રહ્મનું ચિંતન કરતાં બ્રહ્મરૂપ થશે, પણ ગૃહસ્થાશ્રમી પરમાત્માને ગોદમાં બેસાડીને રમાડશે. ઈશ્વર સાથે રમનાર યોગી શ્રેષ્ઠ કે ઈશ્વરને ગોદમાં રમાડનાર ગૃહસ્થાશ્રમી શ્રેષ્ઠ? યોગી પરમાત્મા સાથે રમે છે તે શ્રેષ્ઠ છે, પણ આ ગૃહસ્થાશ્રમી સાધારણ નથી. સાધુ સંન્યાસી જેનું ખાય છે તેને પોતાના પુણ્યનું ફળ થોડું આપવું પડે છે. ગૃહસ્થાશ્રમી કોઈનું મફતનું ખાતો નથી. ગૃહસ્થાશ્રમનું લક્ષ્ય બરાબર ન સમજવાથી ગૃહસ્થાશ્રમ બગડે છે, અને એ બગડે તો એ કુસંગથી જ હંમેશા બગડતું હોય છે. કશ્યપ અદિતિનો ગૃહસ્થાશ્રમ દિવ્ય હતો. પવિત્ર જીવન ગાળી તપશ્ચર્યા કરતા હતા, તેથી પ્રભુને થયું કે આજે હું એમના ઘેર જન્મ લઉં. આજ પણ કોઈ પત્ની અદિતિ જેવું પયોવ્રત કરે અને પતિ કશ્યપ બને તો આજે પણ ભગવાન તેને ત્યાં જન્મ લેવા તૈયાર છે. અદિતિ એટલે અભેદ બુદ્ધિ, બ્રહ્માકાર વૃત્તિ. બ્રહ્માકાર વૃત્તિમાંથી બ્રહ્મ પ્રગટ થતા હોય છે. બ્રહ્માકાર વૃત્તિ અદિતિનો સંબંધ કશ્યપ સાથે થયો. કશ્યપનો અર્થ થયો છે, જે શબ્દને ઉલટાવો તો થશે પશ્યક.
ઉપનિષદમાં કનો અર્થ કર્યો છે ઈશ્વર, અને પશ્ય એટલે જોવું. સર્વમાં એક જ ઈશ્વરને જે જોવે છે તે કશ્યપ છે. કશ્યપ એટલે જેની મનોવૃત્તિ બ્રહ્માકાર બની છે તેવો પુરુષ. સ્ત્રી જો અદિતિ બને અને પુરુષ જો કશ્યપ બને તો તેને ઘેર ભગવાન અવતાર લે છે, ત્યારે પરમાત્મા પ્રગટ થયા છે એમ કહેવામાં આવ્યું છે. યોગીઓ બ્રહ્મચિંતન કરતાં બ્રહ્મમય થઈ શકે છે, પરંતુ પવિત્ર ગૃહસ્થાશ્રમી ભગવાનને પુત્ર રૂપે પ્રાપ્ત કરી શકે છે. હરિ ઓમ.